નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ કેરે જીકે લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં અલંકારમાં આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી અલંકાર જોવાના છીએ. તો આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી અલંકાર શરૂઆત કરતાં પહેલાં, જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને નવો વિડીયો અહીંથી અપલોડ કરીએ તો સૌપ્રથમ નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી રહે. તો આજે આપણે શરૂઆત કરીએ આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી. તો આગળ બે અલંકાર આપણે જોઈ ચૂક્યા છીએ કે ભાઈ શબ્દાનુપ્રાસ અથવા યમક, અને બીજો અલંકાર જોઈ ગયા છે કે વર્ણાનુપ્રાસ અથવા વર્ણ સગાઈ. તો એ હજી સુધી તમે ના જોઈએ તો અત્યારે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો આજે આપણે શરૂઆત કરીએ આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી. તો સૌપ્રથમ આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી કહેવાય કોને તેની વ્યાખ્યા જોઈએ. તો કે ભાઈ આંતરપ્રાસ અલંકારમાં પ્રથમ ચરણનો અંતિમ શબ્દ અને બીજા ચરણનો પ્રથમ શબ્દ વચ્ચે પ્રાસ રચાય ત્યારે આંતરપ્રાસ અલંકાર અથવા પ્રાસ સાંકળી અલંકાર બને છે. ફરીથી એક વખત જોઈએ તો કે આંતરપ્રાસ અલંકારમાં પ્રથમ ચરણનો અંતિમ શબ્દ અને બીજા ચરણનો પ્રથમ શબ્દ વચ્ચે કંઈક પ્રાસ રચાતો હોય, કંઈક લય મળતો હોય તો ત્યારે કયો અલંકાર બને છે? તો કે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી. હવે ઘણા મિત્રોને પ્રશ્ન થતો હોય કે ભાઈ પ્રથમ ચરણ એટલે શું અને બીજું ચરણ એટલે શું? તો કે ઘણીવાર આપણે પંક્તિમાં જોયું હોય તો કે આ રીતના કંઈક પંક્તિમાં આપેલું હોય, આવી રીતના આખી એક પંક્તિ આપેલી હોય, તો આને શું કહેવાય? તો કે ભાઈ આ પંક્તિનો અડધો ભાગ છે અને આ અલ્પવિરામ છે એ પહેલાંના ભાગને શું કહેવાય? પહેલું ચરણ. અને આ જે પાછળનો ભાગ છે એને શું કહેવાય? બીજું ચરણ. એટલે પંક્તિ કાં બે ચરણમાં હોય છે કાં ચાર ચરણમાં હોય છે. એટલે આ રીતના પ્રથમ ચરણ અને બીજા ચરણ વચ્ચે, એટલે એવું કહી શકાય કે પહેલા ચરણનો છેલ્લા શબ્દ અને બીજા ચરણના પ્રથમ શબ્દ વચ્ચે કંઈક પ્રાસ રચાતો હોય, એટલે જે અલંકાર બને તો એને શું કહેવાય? આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી અલંકાર કહેવાય. હજી એની વ્યાખ્યા આપવી હોય તો કઈ રીતના આપી શકાય? તો કે વચ્ચે રહેલા બંને શબ્દો વચ્ચે કંઈક પ્રાસ રચાતો હોય, એટલે કે આ જે આપણે વચ્ચે વાત કરેલી, તો કે આ બંને શબ્દો વચ્ચે કંઈક પ્રાસ રચાતો હોય અને કંઈક સાંકળ જેવી રચના થતી હોય, એટલે કે બંને કડીઓ જેવી રચના થતી હોય, જેથી આને પ્રાસ સાંકળી અલંકાર પણ કહેવામાં આવે છે. એટલે કે આને પ્રાસ સાંકળી શું કરવા કહેવામાં આવે છે? તો કે આ જે બંને શબ્દો છે, એટલે કે બંને વચ્ચેના શબ્દો છે, પહેલા ચરણનો બીજો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પ્રથમ શબ્દ વચ્ચે કંઈક સાંકળ જેવી રચના થાય છે, આથી એમને શું કહેવાય છે? પ્રાસ સાંકળી અલંકાર કહેવાય છે. હવે એને ઉદાહરણ જોઈએ જેથી કરીને આપણે ખ્યાલ આવે. તો પહેલું છે, પ્રેમ પદાર્થ અમે પામીએ વામીએ જન્મ મરણ ઝંઝાળ. તો પ્રથમ ઉદાહરણ શું છે? પ્રેમ પદાર્થ અમે પામીએ વામીએ જન્મ મરણ ઝંઝાળ. તો આમાં પ્રથમ આ જે એક્ઝામ્પલ છે એમાં પ્રથમ ચરણ એટલે કે આ પહેલું ચરણ છે, હું ઉપર લીટી કરું છું જેથી કરીને આપણે નીચે ખ્યાલ આવે, આ અલ્પવિરામ સુધીનું કેવું ચરણ છે? તો કે પહેલું ચરણ છે. અને અલ્પવિરામ પછીનું છે એ કેવું છે? તો કે બીજું ચરણ. તો આપણે જે વ્યાખ્યામાં જોઈ ગયા એ રીતના, તો કે ભાઈ પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પ્રથમ શબ્દ બંને વચ્ચે પ્રાસ રચાય છે અથવા લય મળે છે, કે પામી અને વામીએ, અને આ જે અલંકાર બને એને શું કહેવાય? તો કે ભાઈ આંતરપ્રાસ કહેવાય છે. આગળ આપણે આગળ જોવાના છીએ કે ભાઈ અંતઃપ્રાસ, એ બંને અલગ છે એટલે કન્ફ્યુઝન ના થાય આપણે ક્લિયર રાખશું. તો કે ભાઈ આમાં શું આવશે? પામી અને વામી. બીજું એક્ઝામ્પલ જોઈએ, વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો. તો આ વિદ્યા ભણ્યો જે, પહેલા ચરણમાં છેલ્લો શબ્દ શું છે? જે. અને બીજા ચરણમાં પહેલો એટલે કે તે ઘર વૈભવ રૂડો. તો બંને વચ્ચે કેવું થાય છે? પ્રાસ રચાય છે અથવા સાંકળ જેવું બને છે, આથી એને પ્રાસ સાંકળી અથવા આંતરપ્રાસ કહેવાય. ત્રીજું એક્ઝામ્પલ જોઈએ, મહેતાજી નિશાળે આવ્યા લાવ્યા પ્રસાદને કર્યો ઓછો. મહેતાજી નિશાળે આવ્યા લાવ્યા પ્રસાદને કર્યો ઓછો. ચોથું એક્ઝામ્પલ જોઈએ, જાણી લે જગદીશ એમાં આવશે દીશ અને શિષ સદગુરુ નામી. તો શિષ એટલે કે જાણી લે જગદીશમાં દીશ આવશે અને શિષ સદગુરુને નામી તેમાં શું આવશે? શિષ. તો બંને વચ્ચે શું થાય છે? તો કે કંઈક લય મળતો હોય એવું લાગે છે, આથી આને શું કહેવાય છે? તો કે આંતરપ્રાસ અલંકાર કહેવાય છે. હજી એક આ બે એક્ઝામ્પલ જોઈએ કે ભાઈ ઘરે પધાર્યા હરિગુણ ગાતા વાતા તાલ અને શંખ મૃદંગ. તો એમાં કયું આવશે? તો કે ગાતા અને
વાતા બંને વચ્ચે કંઈક લય મળે છે, આથી આ અલંકાર કયો બનશે? આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી. હજી એક એક્ઝામ્પલ જોઈએ તો કે વાપરીએ વિચારીને વાણી, વાપરીએ વિચારીને વાણી, પાણી પણ એમ જ વાપરીએ, એટલે બંને શબ્દો વચ્ચે કંઈક લય મળે છે, એટલે આપણો કયો અલંકાર બનશે? તો કે આંતરપ્રાસ અલંકાર બનશે. સાતમું એક્ઝામ્પલ જોઈએ. ભયની કાયાને ભૂજ નથી, ભયની કાયાને ભૂજ નથી, નથી વળી સંશયને પાંક, એટલે આમાં બંને શબ્દ સરખા જ છે, એટલે કે બંને ક્યાં આવે છે? તો કે ભાઈ પ્રથમ ચરણના છેલ્લે અક્ષર છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પ્રથમ શબ્દ વચ્ચે લય મળે છે એ રીતના. આઠમું એક્ઝામ્પલ જોઈએ. આરે કાંઠે ગાતો, આરે કાંઠે ગાતો, જાતો સામે તીર, તો આ બંનેમાં કંઈક લય મળે છે, એટલે આથી આપણો અલંકાર કયો બનશે? તો કે આંતરપ્રાસ અલંકાર બનશે. બધા મિત્રોને ખ્યાલ આવી ગયો હશે. નવમું છેલ્લું એક્ઝામ્પલ જોઈએ. તો કે વરણ સૌથી રંક, વરણ સૌથી રંક, અંક રાજાનો રાજાથી જાજો. ફરીથી જોઈએ, વરણ સૌથી રંક, અંક રાજાથી જાજો. તો આ રંક અને અંકમાં શું થાય છે? બંનેમાં લય મળે છે, આથી આપણો અલંકાર શું બને? તો કે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી બને છે. તો મિત્રો, જો આ વિડીયોમાં ખ્યાલ આવી ગયો હોય તો અવશ્ય બધાએ કોમેન્ટ બોક્સમાં થમ્સઅપનું બટન દબાવી દેવું, અને જે મિત્રોને ખ્યાલ ના આવેલો હોય તો એ પણ પ્રશ્ન તમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, તો અમે અમારી રીતના તમારો જવાબ આપી શકશું. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. તો આપણે આ વિડીયોમાં રાખશું, વધારે માહિતી આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો આ વિડીયોમાં આટલું રાખીએ. જય હિન્દ, જય ભારત.